नमस्कार दर्शक मित्रों, मंतव्य न्यूज ना भविष्यलक्षी कार्यक्रम कालनो दिवस के ओमा आप सौनु स्वागत छे। हूं छु आपनी सहयात्री बिनश्री शाह। दर्शक मित्रों, घणा बधा એવા માધ્યમો છે જે સવાર સારમાં દૈનિક રાશિફળ જણાવે છે, પણ સવાર સારમાં કામની ભાગદોડની વચ્ચે આપણે તે જોવા કે સાંભળવાનું ચૂકી જતા હોઈએ છીએ, એટલે જ અમે લઈને આવીએ છીએ કે એવો કાર્યક્રમ જેમાં આવતીકાલનું જે રાશિ ભવિષ્ય હોય છે એ અમે તમને આજે સંધ્યા કાઢતી જણાવી દઈએ છીએ, જેથી કાલના દિવસનો પ્લાન તમે આજે એડવાન્સમાં કરી શકો। તો ચાલો એ માટે શરૂ કરીએ આપણો કાર્યક્રમ કાલનો દિવસ કેવો। તો દર્શક મિત્રો, આવતીકાલે છે 2 એપ્રિલ અને શુક્રવારનો દિવસ। તો કાલનો દિવસ કેવો કાર્યક્રમ આપણે વાત કરીશું 2 એપ્રિલના પંચાંગ દિન વિશેષ રાશિ ભવિષ્યની। આ સાથે આવતીકાલે જેનો જન્મદિવસ છે તેમનું આવનારું વર્ષ કેવું રહેશે તે પણ જણાવીશું, અને આ સાથે જો આપને કોઈ મૂંઝવતા પ્રશ્ન હોય તો આપ ફોન કોલ કરીને અમારી સાથે લાઈવ પણ જોડાઈ શકો છો। એ માટે આપણી સાથે જોડાયા છે જ્યોતિષ આચાર્ય કિશનભાઈ, મળીએ તમને। કિશનભાઈ, સ્વાગત છે આપનું। નમસ્કાર બેન, જય કૃષ્ણ જી। કિશનભાઈ, આવતીકાલે 2 એપ્રિલ છે, સૌથી પહેલા પંચાંગ પર નજર કરીએ। નમસ્કાર દર્શક મિત્રો, જય પરશુરામ, હર હર મહાદેવ। વાત કરીએ તો ભાઈ કાલના આપણે પંચાંગની, તો કાલે તારીખ 2/4/2021 ને શુક્રવાર છે, તિથિ વિક્રમ સંવત 2077, ફાગણ વદ 5 અને 6 બંને કાલે ભેગી છે, ભાગી તિથિ છે, 5 અને 6 બંને ભેગી છે। રાશિ વૃશ્ચિક છે, ચંદ્ર મહારાજ વૃશ્ચિક રાશિમાં રહેશે, નક્ષત્ર જયેષ્ઠા છે, યોગ વ્યતિપાત છે, ને જયારે કરણ છે એ તૈતિલ છે। જી, હવે આપણે વાત કરીશું આવતીકાલના દિન વિશેષની। ભાઈ કાલે દિન વિશેષમાં કહે તો શુક્રવારનો દિવસ છે, બરોબર। કનક ધારા સ્તોત્રમનો જો તમે પાઠ કરશો ચોક્કસથી તમને સારામાં સારું આરોગ્ય ભગવાન પ્રદાન કરશે, અને જો એમ જ પણ તમે જો રાતે ખીર ચડાઈને તમે બધાને તમે પ્રસાદ આરોગો તો સારામાં સારું રહેશે। રાશિફળ તરફ આગળ વધીએ, વાત કરીએ મેષ વૃષભ અને મિથુનના ત્રણે રાશિના જાતકો માટે કેવો રહેશે કાલનો દિવસ। વાત કરીએ તો ભાઈ મેષ રાશિવાળા જાતકોની, તો મેષ રાશિવાળાને વધુ પડતી ચિંતા માનસિક ખલેલ પહોંચાડે, એટલે કે જે ભી તમારી માનસિક ચિંતા છે એ ખાલી તમારા મગજને ખલેલ ના પહોંચાડે એનું ખાસ ધ્યાન રાખવાનું છે। અચ્છા, વસ્તુઓ ઊંઘી આવી જાય, એટલે કે વસ્તુ ઊંધી આવે, જે પણ વસ્તુ તમને લાગતું હોય કે ના બધું કામ સરળે પતી જશે, પણ એ વસ્તુઓમાં દખલ થાય, એ વસ્તુમાં તમારે વિલંબ આવે, સાથે સાથે વાણી અને વર્તનમાં પ્રભુત્વ આવે, એટલે કે તમારા વાણી એટલું પ્રભુત્વ તમારું સાથે થાય કાલે કે લોકો તમારાથી આકર્ષાય, લોકો તમને એવું થાય કે લોકો તમારા જ બસ વખાણ કરે રાખે, તમારું જ મન બોલા કરે રાખે, તો કાલનો દિવસ તમારા વાણી અને વર્તન માટે ખૂબ સારો છે। તમારા વાણીમાં એવું પ્રભુત્વ આવશે કે એનાથી તમારે આખી જગ જીતી જશો, સાથે સાથે કોઈ જાદુ થાય તેવો અનુભવ થાય કીધું પ્રમાણે, બરોબર। કાલે તમે આખું જગ જીતવાનું તમારામાં કાબુલિયત છે, જે પણ કામ તમારા અટકેલા છે થોડો પ્રયાસ કરશો તો કાલનો દિવસમાં પૂર્ણ થઈ શકે એમ છે। શુભ કલર તમારા માટે જાંબલી અને શુભ નંબર 4 છે। હવે વાત કરીએ તો ભાઈ વૃષભ રાશિવાળા જાતકોની, તો વૃષભ રાશિવાળાને ઉધાર કોઈની પાસેથી લેવાનો નથી, કાલે કોઈની પણ જોડે કોઈ પણ માંગણી ના કરતા, નહીં તો આખી જિંદગીમાં એ માંગણી વધતી જ જશે, સાથે સાથે કામમાં પ્રગતિ પણ થાય, એટલે કે તમે જે પણ કામમાં કરો છો એ કામમાં પ્રગતિ તમને જોવા મળે, આગળ ચોક્કસથી તમારે સારા સમાચાર મળે। ઉતાવળા નિર્ણય કાલે લેવાનું ટાળવાનું છે, કોઈ પણ મૂંઝવાઈ જવાય કે કયું તમને નાસીપાસ થવાય, પણ કાલે ઉતાવળા નિર્ણય કોઈ લેતા નહીં, નહીં તો આગળ જતા તકલીફ થાય એમ છે। સાથે સાથે જીવનસાથી જોડે નાના મોટા મતભેદ પણ થશે, તમારા જીવનસાથી જોડે કંઈક નાના મોટા બોલચાલ અથવા તો તમારા કંઈ પણ નાના મોટા મતભેદ થાય તો ચોક્કસથી કોઈ એક વ્યક્તિ બોલવાનું બંધ કરશે તો બીજા વ્યક્તિ જોડે સારામાં સારું રહેશે। શુભ કલર તમારા માટે પીળો અને શુભ નંબર 5 છે। હવે વાત કરીએ તો મિથુન રાશિવાળા જાતકોની, તો ભાઈ મિથુન રાશિવાળાને કાલે શેર બજારમાં કે કોઈ પણ લિક્વિડ એસેટ્સમાં એમને ફાયદો જોવા મળી શકે એમ છે। કાલે એમના માટેના ગ્રહો ખૂબ સારા બેઠા છે, શુક્ર ખૂબ જ સારો ઊંચનો આવ્યો છે, લક્ષ્મીજીનું આગમન પણ થઈ શકે એમ છે, અણધાર્યા લાભ થાય ચોક્કસથી, કોઈ પણ કીધું પ્રમાણે એમ શુક્ર મિથુન રાશિવાળાને ખૂબ ઊંચનો થયો છે, અણધારેલા લાભ એમને જોવા મળી શકે એમ છે। અચ્છા, અતિથિ ઘરે આવે, મહેમાન ઓચિંતા તમારા ઘરે આવે, અને તમારે એમનું આદર માન સાથે પણ તમારે એમનું સન્માન કરવાનું છે। આર્થિક બાબતમાં સુધારા જણાય, કીધું પ્રમાણે લક્ષ્મીજીનું આગમન થશે, અને તમારી જે પણ આર્થિક પરિસ્થિતિઓ નબળી થઈ છે એ આર્થિક પરિસ્થિતિઓ પણ સુધરવા લાગશે। તમારા માટેનો કાલે શુભ કલર લીલો અને શુભ નંબર 8 છે। જી બેન જી, આગળની ત્રણ રાશિની વાત કરીએ તો કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકો માટે કેવો રહેશે કાલનો દિવસ? ભાઈ હવે વાત કરીએ તો ભાઈ કર્ક રાશિવાળા જાતકોની, તો પરિવારના સભ્યોની કાળજી લેવાની છે, દરેક પરિવારના તમારા જે પણ સભ્યો છે, બરોબર, માતા પિતા જીવન સાથી, દરેકની કાળજી લેવાની છે, દરેકને જે પણ જોઈતું એ પૂરું તમારે કરી આપવાનું છે, અને એમની સાર સંભાળ લેવાની છે, ચોક્કસથી તમારા ગ્રહોમાં પણ સુધારો થશે। અચ્છા, મનમાં મૂંઝવણ રહ્યા કરે, નાની મોટી મનમાં મૂંઝવણ રહ્યા કે શું કરવું શું ના કરવું, ભવિષ્યમાં શું કરવાથી ફાયદો થશે શું થશે,
એટલે કે તમારા ભવિષ્યના વિચારો તમને કાલે સતાયા કરે, સાથે સાથે તમારા જે માનસિક બરોબર તમે પીડાતા હોય કાલે થોડુંક એમાંથી તમને રાહત પણ થશે. અચ્છા, લઘુ ઉદ્યોગ વાળાને સંભાળીને રહેવાનું છે કે ભાઈ જે લોકો લઘુ ઉદ્યોગ સાથે સંકળાયેલા છે થોડુંક સાચવવાની જરૂર છે, અને કોઈની જોડે સાહેબ મતભેદ ના થાય એનું પણ તમારે ધ્યાન રાખવાનું છે. એટલે કે તમે કાલે ઓફિસ કે કર્મચારી કે બહાર કોઈની બી જોડે તમે વાહન ચલાવતા હોય નાની મોટી તકરાર થઈ જાય કે કોઈ એવું ક્યાંય ના થાય, કોઈની જોડે મતભેદ ના થાય એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. શુભ કલર તમારા માટે વાદળી રહેશે અને જ્યારે શુભ નંબર એ 9 રહેશે. હવે વાત કરીએ તો ભાઈ સિંહ રાશિ, ધન પ્રાપ્તિ માટે દિવસ સારો છે બરોબર. ધનની પ્રાપ્તિ જે લોકોને પણ કરવી હોય કાલે દિવસ સારો છે બરોબર. માં લક્ષ્મી તમારા ઘરે કોઈ પણ રીતે આવી શકે છે, કોઈ પણ અવતારમાં તમારા ત્યાં પ્રગટાઈ શકે છે. બાળકો પાસેથી સમાચાર પણ સારા મળશે, તમારા બાળકો તમને કાલે સમાચાર સારા આપી શકે એમ છે. જીવનસાથી જોડે દિવસ સારો જાય, તમારા જીવનસાથી જોડે દિવસ સારો જશે અને કોઈ સમસ્યાનું સમાધાન મળે. જે પણ સમસ્યા એટલે કે જે પણ સમસ્યાનું તમે મૂંઝવણમાં સમાધાન શોધતા હોય તો કોઈ પણ ત્રીજી વ્યક્તિના કારણે પણ તમારે સમસ્યાનું સમાધાન મળશે. શુભ કલર તમારા માટે સફેદ રહેશે અને જ્યારે શુભ નંબર 2 રહેશે. હવે વાત કરીએ તો કન્યા રાશિવાળા જાતકોની, તો ધન સમજી વિચારીને વાપરવાનું છે બરોબર. આપણે કન્યા રાશિવાળા થોડાક છૂટા હાથના હોય તો એ લોકોને ધન સમજી વિચારીને વાપરવાનું છે, મેનેજમેન્ટ કરવાની ખાસ જરૂર છે. સાથે સાથે પૈસા કઈ જગ્યાએ નાખવાથી આગળ તમને રોકાણમાં ફાયદો થાય એ પણ સમજીને વિચારીને તમારે આગળ કામ કરવાનું છે. તમારો પ્રેમમાં ઊંડાણ વધે એટલે કે પ્રેમ દરિયામાં જેટલું પાણી છે એટલો તમારો પ્રેમનો વિસ્તાર વધશે, તમારો પ્રેમ ખૂબ જ અતિશય આગળ વધી શકે એમ છે. ધાર્મિક સ્થળની મુલાકાત પણ થશે, કોઈ પણ ધાર્મિક જગ્યાએ તમે કાલે જઈ શકો એમ છો. પણ કોઈની જોડે મતભેદ ના કરતા બરાબર, કોઈની બી જોડે બોલવાનું થાય કે ખોટું એ થાય એ કરવાની જરૂર નથી. શુભ કલર તમારા માટે લાલ ને શુભ નંબર 7 છે. જીવનશ્રીબેન જી બિલકુલ, કોલર જોડાય છે આપણી સાથે. હેલો હેલો જી, પંકજભાઈ બોલું છું. જી જણાવો. હા, આપણા કન્યા રાશિ છે મેડમ. જન્મ તારીખ છે 12/3/1990. જન્મ તારીખ પાટણ. સમય રાત્રે 11 વાગે. મિથુન પણ સારી રહેશે, તુલા ભી સારી રહેશે. વૃશ્ચિક અને મીન આ ચાર રાશિ જોડે તમારા સારામાં સારા લેણા જોઈ રહ્યા છે, પણ તમારે લગ્ન માટે 1.5 વર્ષની રાહ જોવી પડે એમ છે. જી બિલકુલ. અને એક કોલર જોડાયા છે આપણી સાથે. હેલો હેલો જી, હેલો ગીતાબેન બોલું. જી ગીતાબેન. હા, એટલે મારા બાબા વિશે જાણવું હતું કે મારા બાબાના લગ્નના યુગ ક્યારે છે અને ક્યારે છોકરી એને સારી મળશે. નામ અને જન્મની વિગતો જણાવો પહેલા. આપણા 10/7/1995. 10/7/1995 અને સ્થળ અમદાવાદ. સમય સમય ખબર નથી. નામ શું છે બાબાનું? માંગલિક છોકરો છે, હજી એમને 2-2.5 વર્ષ રાહ જોશે પછી એમને ચોક્કસ થી ફાયદો જોવાઈ જશે. સાથે સાથે શું કરવાથી ફાયદો થાય તો એક તો એક મૂંગા આવે છે બરોબર, એમને બીજી આંગળીએ એમને પહેરાવવાની રાખો. એક નાનો સ્ટોન 8 કેરેટનો કે 7 કેરેટનો પહેરશે તો પણ સારું છે. અને સાથે સાથે જો એ દર મંગળવારે બરોબર મધ રોટલીને મધ ચોપડીને થોડુંક એની પર ખાંડ નાખીને કરશે, ગાયને આપશે, લાલ કલરની ગાય મળે તો બહુ સારું રહેશે બેન, એ આપશે તો ધીરે ધીરે એમને મંગળનો દોષ ઓછો થશે અને લગ્ન બને એટલા વહેલા થઈ જશે. જી હાર્દિકભાઈ જોડાયા છે આપણી સાથે. હેલો. હા જી. જી હાર્દિકભાઈ જણાવો. સવારે કે રાત્રે? રાત્રે. સ્થળ? થોડુંક ઝડપથી જણાવશો ભાઈ. અમદાવાદ. અમદાવાદ. જી વાત કરીએ તો તમારા ધંધા વિશે તો ભાઈ શનિ કેતુ અત્યારે બરોબર છાયા બેઠી છે અને સૂર્ય ગુરુ પણ તમારા જોડે બેઠા છે, ચંદ્ર 12મે બેઠો છે. અચ્છા, શું કરવાથી ફાયદો થાય ભાઈ? તો તમારે રોજ નિયમિત પ્રમાણે બરોબર દરરોજ નિયમિત પ્રમાણે શિવજી ઉપર મધ, થોડા કાળા અડદ અને દૂધ ત્રણે તમારે એમને અર્પિત કરવાનું છે.
અચ્છા, શું બોલવાનું? શિવ પંચાક્ષર સ્તોત્રમાં આવે છે, શિવ પંચાક્ષર સ્તોત્રમનો પાઠ કરીને એમને બોલાવડાવવાનું છે. તો હાર્દિકભાઈ, ચોક્કસથી તમારા ધંધામાં પણ ફાયદો થશે અને સાથે સાથે તમારે સૂર્યને ગુરુ પણ નીચમાં આવે છે, તો શું કરવાનું? તો દર ગુરુવારે બરોબર કોઈ પણ પીળી વસ્તુનું તમે દાન અથવા તો કોઈ પણ પીળી વસ્તુ તમે કોઈ પણ નિર્ધન વ્યક્તિને ખવડાવશો તો તમને ફાયદો જોવાઈ જશે. જી બિલકુલ. તો કાલનો દિવસ કેવો કાર્યક્રમમાં અન્ય રાશિ વિશે પણ વાત કરીશું, પરંતુ હાલ રોકાઈશું એક નાનકડા બ્રેક માટે. વિરામ બાદ ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. આગળની રાશિની વાત કરીએ તો શાસ્ત્રીજી, તુલા વૃશ્ચિક અને ધનરાશિના જાતકો માટે કેવો રહેશે કાલનો દિવસ? ભાઈ, હવે વાત કરીએ તો તુલા રાશિવાળા જાતકોની, તો તુલા રાશિવાળાને આર્થિક બાબતમાં નિર્ણય લેવામાં ઉતાવળ નથી કરવાની. એટલે કે કાલે કોઈ પણ તમારા આર્થિક બરોબર તમે કોઈ બી જગ્યાએ રોકાણ કરતા હોય કે કોઈ બી જગ્યાએ આર્થિક રીતે તમે સહાય કરતા હોય કે કોઈ બી જગ્યાએ તમને આર્થિકમાં તમે સપડાયેલા હોય તો એ મહત્વના નિર્ણય લેવામાં ઉતાવળ ના કરતા સમજી વિચારીને કાર્ય કરજો. વિદેશમાં રહેતા લોકો તરફથી તમને લાભ થશે ચોક્કસથી. પરદેશમાં તમારા મિત્ર સગા સંબંધીથી તમને નાનો મોટો ફાયદો દેખાય. વેપારમાં પણ ફાયદો કાલે જોવાઈ શકાય એમ છે. તમારા કાલે જે પણ ધંધાર્થીઓ છે ચોક્કસથી સારો મોટો એવો ફાયદો દેખાઈ શકે એમ છે. અને કોઈને મદદ થાય, તમારા થકી કોઈની મદદ થશે અથવા તો તમે કોઈની મદદ કરશો તો ભગવાન તમને પુણ્ય ચોક્કસથી આપવાના છે. કાલે તમારી કોઈની મદદ થઈ શકે એમ છે. શુભ કલર તમારા માટે ભૂરો અને શુભ નંબર 3 છે. હવે વાત કરીએ તો વૃશ્ચિક રાશિવાળા જાતકોની, તો વૃશ્ચિક રાશિવાળાને કામનું દબાણ બેચેન કરે. એટલે કે ભાઈ, કામ તમારું એટલું બધું વધી ગયું છે કે એનું દબાણ તમને રાતે ઊંઘ પણ ના આવવા દે. સતત તમારા કામમાં તમે પૂરાયેલા રહો. પૈસાનો વ્યવહાર તમારે કાલે ઓછો રાખવાનો છે. કાલે કોઈની પણ જોડે અજાણ વ્યક્તિ ખાસ તમારે પૈસાનો વ્યવહાર ઓછો રાખવાનો છે. કરતા ના હોય તો તમે શક્ય હોય તો તમે ટાળજો. સાથે સાથે કોઈ નવું સાહસ પણ થશે, તમે કોઈ કાલે નવું સાહસ પણ કરી શકો છો. અને તમારી તબિયત સાચવવાની ખાસ જરૂર છે. તમારે કાલે તબિયતમાં ખાસ સાચવવાની જરૂર છે. શુભ કલર તમારા માટે સફેદ અને શુભ નંબર 4 છે. વાત કરીએ તો ધનરાશિવાળા જાતકોની, તો ભાઈ એમની ગેરસમજ દૂર થાય. અમુક તમારે ગેરસમજના કારણે સંબંધો બગડેલા હોય અથવા તો ગેરસમજના કારણે તમારે કોઈની જોડે વાદ વિવાદ થયેલો હોય તો કાલે કંઈક એવું થશે કે તમારી ગેરસમજ દૂર થશે. સાથે સાથે તમારા સંબંધોમાં મીઠાશ પણ વધે. એટલે કે તમારા સંબંધો એટલા પ્રેમાળ બને કે આગળ જતાં તમને સારામાં સારો ફાયદો પણ જોવાય. માતા પિતાના આશીર્વાદથી ફાયદો થાય. કાલે તમે જે પણ કામ કરવા જતા હોય તમારા માતા પિતાના આશીર્વાદ લઈને જશો તો ચોક્કસથી ફાયદો થશે. સાથે સાથે મગજ ઉપર કાબુ પણ રાખવાનો છે. શુભ કલર તમારા માટે સુનેરી અને શુભ નંબર 9 છે. હવે વાત કરીએ તો મકર રાશિવાળા જાતકોની, મકર રાશિવાળાને તમારા કાર્ય પરિપૂર્ણ થાય. જે પણ કાર્ય અધૂરા છૂટી ગયા છે અથવા તો જે કાર્ય પૂરા નથી થતા, કોઈ પણ સરકારી કહો કે કોર્ટ કચેરી કે કોઈ બી કામ પૂર્ણ નથી થતા તો કાલનો દિવસ સારો છે. તો કાલે તમારા અધૂરા કાર્ય પૂર્ણ થઈ શકે એમ છે. નાણાંના નવા સ્ત્રોત મળે એટલે કે ભાઈ આર્થિક ઢળાવ કોઈ સારી જગ્યાએ ઉત્પન્ન થાય કે ત્યાંથી લક્ષ્મી વહેતીને વહેતી તમારા ઘરે આવે. સાથે સાથે મિત્ર સાથે સંબંધ ન બગડે એનું ધ્યાન રાખવાનું છે. મિત્રને કંઈ મજાક મસ્તીમાં તમે કંઈ એવું ના બોલી જતા જેથી એને માઠું લાગે, જેથી એને ખોટું લાગે ને તમારા જોડેનો વ્યવહાર ઓછા થઈ જાય. ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. અને કોઈક નાનો મોટો ગળાનો પ્રોબ્લેમ રહે એટલે કે શરદી કફ તમારો કોઈક નાનો મોટો પ્રોબ્લેમ રહી શકે એમ છે. શુભ કલર તમારા માટે કેસરી અને શુભ નંબર 7 રહેશે. હવે વાત કરીએ તો ભાઈ કુંભ રાશિવાળા જાતકોની, તો કાલે સ્વાસ્થ્યમાં સુધારો જણાય. તબિયત ચોક્કસથી સુધારા પર દેખાઈ શકે એમ છે. સપના મોટા જવાય બરાબર. તમારા એ સપના અત્યારે એમનો ચંદ્ર ખૂબ સારો છે એટલે કે ભાઈ એવું થાય કે હું ચંદ્ર પર ફરી આવું, હું અહીંયા તારા સિતારામાં ફરી આવું, સપના મોટા જોવાઈ શકે એમ છે. ખૂબ જ સારું એમના માટે લાભદાયી હાલમાં બની શકે એમ છે. અચ્છા, લગ્ન જીવનમાં મીઠાશ પણ આવશે. તમારા લગ્ન જીવનની અંદર ચોક્કસથી મીઠાશ પણ આવે અને ધાર્મિક સ્થળની કોઈ પણ તમે મુલાકાત લઈ શકો એમ છો. શુભ કલર તમારા માટે પ્રોપર્ટી અને શુભ નંબર 6 છે. હવે વાત કરીએ તો મીન રાશિવાળા જાતકોની, તો કોઈ યોજના સફળ થાય. જે પણ ધારેલું હોય કે ભાઈ હું આ વસ્તુ કરીશ તો મને ફાયદો થશે તો એ યોજનાઓ સફળ થઈ શકે એમ છે. અચ્છા, નાનો મોટો માથામાં દુખાવો પણ રહેશે. કાલે કોઈ પણ નાનો મોટો માથામાં દુખાવો રહી શકે એમ છે. સાથે સાથે મિત્ર સાથે તમારો દિવસ પણ આનંદમય જઈ શકે એમ છે. અને તમારે ખાસ એક વસ્તુ રાખવાની છે. શું? ધીરજ રાખવાની છે. ધીરજ રાખવાની છે, ચોક્કસથી ફાયદો થશે. ધીરજ કાકા નથી રાખવાના, ધીરજ ભાઈ જ આપણે, એટલે કે અંદર મનની શાંતિ, ધીરજની શાંતિ રાખવાની છે. કોઈ પણ કાર્ય કરો સમજી વિચારીને કરજો. કાલે કોઈ એવું નિર્ણય ના લઈ લેવાય કે જેનાથી આગળ જતા તકલીફ થાય. તો ચોક્કસથી ધીરજ રાખીને કામ કરશો, સલાહ લઈને કામ કરશો તો તમને આગળ સારામાં સારું જોઈ જશે. તમારા માટેનો શુભ કલર ક્રીમ ને શુભ નંબર
એક છે જી જી કિશનભાઈ હવે આવતીકાલે જેનો જન્મદિવસ છે તેમનો આવનારો વર્ષ કેવો રહેશે તે જણાવીએ ટેરોટ કાર્ડની ભાઈ કાલે જનો પણ જન્મદિવસ છે પહેલા તો મંતવ્ય ન્યૂઝ ટીમ તરફથી સૌને હાર્દિક અભિનંદન તુમ જીઓ હજારે સાલ ઓર સાલ કે દિનો 50,000 અને તનથી તંદુરસ્ત રહો મનથી મલકાતા રહો અને ધનથી છલકાતા રહો કાલે જેનો પણ જન્મદિવસ છે ભાઈ બરોબર તમારા માટેનું જે ટેરોટ છે ટુ ઓફ કપ્સ બરોબર ટુ ઓફ કપ્સ શું સૂચવી રહ્યું છે કે આ વખત તમે પરદેશ ગમનના સારામાં સારા તમારા યોગ છે સાથે સાથે તમે આ વખત શું કરી શકો તો આ વખત જે લોકોને ધંધો કરવાની ક્યારની ઈચ્છા છે આ વર્ષે જો લોકો ધંધો ચાલુ કરશે તો ચોક્કસથી અમને ફાયદો થશે સાથે સાથે કોઈ પણ તમારા હવાઈ માર્ગના બહુ સારામાં સારા તમારા યોગો બને છે કોઈ પણ તમે હવાઈ માર્ગ વાળો ધંધો પણ તમે ચાલુ કરશો તો પણ સફળ થશો જળમાર્ગી તમે ધંધો રાખશો એટલે કે ટૂંકમાં આપણે દેશથી બીજા દેશ સુધીનો ઇમ્પોર્ટ એક્સપોર્ટના ધંધામાં જેને આગળ વધવું છે ખૂબ જ સારું છે કાલનું વર્ષ આગળ જઈ શકે એમ છે શું કરવાથી ફાયદો થાય તો દરરોજ નિયમિત પ્રમાણે તમે હનુમાન ચાલીસા કરવાની રાખશો આ વર્ષ આખું તમે હનુમાન ચાલીસા કરવાની રાખશો 100% કોઈક મોટો અણધારેલો લાભ થઈ શકે એમ છે વાત કરીએ તો તમારી તબિયતમાં તો બરોબર આ વખત તમારા સ્વાસ્થ્યમાં ખૂબ સારું છે પણ નાના મોટા સાંધાના દુખાવા ના રહે અથવા તો કોઈ કમરનો દુખાવો ના રહે એ ખાસ તમારે આ વર્ષે ધ્યાન રાખવાનું છે અને એના માટે મેં કીધું એ પ્રમાણે હનુમાન ચાલીસા નિયમિત કરશો તો ચોક્કસથી આરોગ્ય અને આર્થિક રીતે પણ તમને ફાયદો જોવાઈ જશે જે કોલર જોડાય છે હિનાબેન છે આપણી સાથે હેલો હા જય ગણેશ જય ગણેશ મારું નામ હર્ષદા છે જી સગાઈ ની વાત આવીને અટકી ગઈ છે એટલે સરકારી નોકરી માં થશે કે પ્રાઇવેટ ધંધા માં થશે કઈ દિશા માં થશે ને શું નામ હશે જાણવું પડી છે કે સારું એટલે સગાઈ સરકારી નોકરી માં શું કહેવા માંગો છો તમે તમને ફોરેન નો પણ હસબન્ડ મળી શકે એમ છે બેન સારામાં સારો ચંદ્ર છે તો પ્રાઇવેટ ગવર્મેન્ટ કરતા તમે ફોરેન માં પણ તમારું સારું બને છે તમે ફોરેન નો પણ હસબન્ડ માં તમારું જોવા જઈએ તો બહુ સારું છે ચંદ્ર ખૂબ ઊંચનો છે બરોબર અચ્છા શું કરવાથી તમારે તમારે જોવા જઈએ તો તમારે વર્ષથી 1.5 વર્ષની અંદર લગ્નના યોગ ખૂબ પ્રબળ બને છે પ્રાઇવેટ ગવર્મેન્ટમાં ના જશો ફોરેનનો કોઈ સારું એવું માંગવું આવશે ચોક્કસથી તમે એ બાજુ જશો તો ત્યાં જઈને તમારું ભવિષ્ય પણ સારું રહેશે અને આગળ જતા ચોક્કસથી મોટો લાભ પણ થઈ જશે જી અને એક કોલર જોડાય છે આપણી સાથે હેલો હેલો જી અને એનો જન્મ સર છે 5:45 સવારના સર છે જન્મ છે બરોડા છે એમ જરો છે એનું નેટિવ જી શું પ્રશ્ન છે એના મેરેજ ની વાત આવે છે અને મેરેજ અટકી જાય છે ને થતી નથી મેરેજ એનો જી બેન શનિ એમનો થોડો ખરાબ છે અને સાથે સાથે એમને ગુરુ પણ નીચનો બેઠેલો છે બરોબર એટલા માટે વસ્તુ થઈ રહી છે દર નિયમિત એમને કહેવાનું છે કે દર શુક્રવારે 5 પતાસા બરોબર 5 પતાસાનું દાન કરવાનું રાખે અને સાથે સાથે રાતે ખીર બરોબર માતાજીની ચડાવવાની રાખે તો ચોક્કસથી એમને 6-7 મહિનામાં વિવાહના પ્રોબ્લેમ જે પણ હશે નીકળી જશે અને સારામાં સારું વ્યક્તિ એમને મળી જશે જી બેન અને એક કોલર જોડાય છે આપણી સાથે હેલો સમજી ગયો એમને છે ને બેન દર અમાસે બરોબર એમને એક તો અમાસ નો એક નાનો યોગ બને છે દારિદ્ર યોગ બને છે એના કારણે થાય છે તો શું કરવાનું કે ભાઈ દર અમાસે એમના માથેથી શ્રીફળ બરોબર એમાં એક 1.25 રૂપિયો મૂકવાનો છે શ્રીફળની ઉપર 1.25 રૂપિયો મૂકીને 7 વાર એમના માથેથી વાળીને એમને પાણીની અંદર પેજો કરાવી દેશે બરોબર પાણીની અંદર વહેતું મૂકી દેશે
તો ચોક્કસ તેમને જે પણ માનસિક સ્થિતિ છે એ સારી થશે, ધીરે ધીરે સુધારો થશે. અને આવા કેટલા સાત, બરોબર સાત અમાસ કરાવવાની છે. આવી સાત અમાસ તમારે નિયમિત પ્રમાણે કરાવવાનું છે. શ્રીફળ અને સવાર ઉપયોગ કરીને કરશે તો ચોક્કસ તેમને માનસિક રીતે સારામાં સારો લાભ જોવા મળી જશે. જી, તો કિશનભાઈ આપણો કાર્યક્રમ કાલનો દિવસ કેવોમાં જોડાયને એટલી સરસ માહિતી અમારી સાથે શેર કરી એ માટે આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ સીતારામ, હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, તમારો પણ કોઈ મૂંઝવતા પ્રશ્ન હોય ને તમારો પણ આ કાર્યક્રમમાં ફોન પર નંબર ને લાગ્યો હોય તો તમે સીધો જ કિશનભાઈનો સંપર્ક કરી શકો છો, એ માટે એમનો નંબર નોંધી લેશો. તો આ સાથે કાલનો દિવસ કેવો કાર્યક્રમમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું આજે સમય એટલે કે સાંજે 4:30 વાગે. મને રજા આપશો ને. હા, મંતવ્ય ન્યૂઝના વધુ સમાચાર અને પળેપળની અપડેટ માટે જોડાવ મંતવ્ય ન્યૂઝની વેબસાઇટ સાથે. માટે આપ લોગ ઇન કરી શકો છો મંતવ્ય ન્યૂઝ.com સાથે. નમસ્કાર.